નમસ્કાર. તો સ્વાગત છે મારી ચેનલ આર્ટ ઓફ શ્લોકાસુમાં. તો આજે લગભગ ઘણા સમય પછી એક કવિતા પ્રસ્તુત કરું છું, તો ધ્યાનથી સાંભળજો. કવિતાનો ભાવાર્થ છે કે શું શું લખ્યું છે મેં. તો આ રીતે છે કે પ્રેમ, ત્યાગ, વિરહ, વીરતા અને વેદનાઓ લખી છે. કે પ્રેમ, ત્યાગ, વિરહ, વીરતા અને વેદનાઓ લખી છે. મેં જાતે અનુભવેલી બધી સંવેદનાઓ લખી છે. કવિતા એક એવી વસ્તુ છે, ગઝલ કે કોઈ રચના જે અંદરથી આવે એમ, તો એમને લખવું મુશ્કેલ છે. કે પ્રેમ, ત્યાગ, વિરહ, વીરતા અને વેદનાઓ લખી છે. મેં જાતે અનુભવેલી બધી સંવેદનાઓ લખી છે. ને ખારો હોવા છતાં ઊંડાણને વિશાળતા ભરી છે. કે ખારો હોવા છતાં ઊંડાણને વિશાળતા ભરી છે. મેં સમંદરમાં ભળવા દોડતી સરિતાઓ લખી છે. મેં સમંદરમાં ભળવા દોડતી સરિતાઓ લખી છે. કે પ્રેમની તરસ છિપાવવા મેં હૈયામાં ગાળ્યા વીરડા. આ શબ્દો તો જુઓ તમે. કે પ્રેમની તરસ છિપાવવા મેં હૈયામાં ગાળ્યા વીરડા. ને મેં ખડતલ હૈયામાંથી ઉગેલી કવિતાઓ લખી છે. કે અમુક વાર માણસો ઉપરથી ભલે ખડતલ હોય, નારિયેળ જેવા, પણ અંદરથી મીઠા, લાગણીશીલ. કે પ્રેમની તરસ છિપાવવા મેં હૈયામાં ગાળ્યા વીરડા. મેં ખડતલ હૈયામાંથી ઉગેલી કવિતાઓ લખી છે. મેં ખડતલ હૈયામાંથી ઉગેલી કવિતાઓ લખી છે. કે કેવું થાય મારા મન સાથે. આ કવિની એક કલ્પના છે કે ક્યારેક ભીતરમાં ભટકું તો ક્યાંક ખોવાઈ જાઉં. ક્યારેક હું ભીતરમાં ભટકું તો ક્યાંક ખોવાઈ જાઉં. મેં આશા, નિરાશા, અપેક્ષા અને મીમાંસા લખી છે. મેં આશા, નિરાશા, અપેક્ષા અને મીમાંસા લખી છે. ને આ પ્રેમ ઉપર એક શેર છે કે પ્રેમ હોય તો પારખા તો રહેવાના છે આ જગતમાં. લૈલા મજનુ સાથે બન્યું છે, સિરી ફરહાદ સાથે બન્યું છે. ઘણા પ્રેમીઓ થઈ ગયા જેની હારે પારખા થયા છે. કે પ્રેમ હોય તો પારખા તો રહેવાના છે આ જગતમાં. મેં વારંવાર હારીને જીતેલી મોહબ્બત લખી છે. પણ આ બધા પારખાઓમાં જીત હંમેશા સત્ય મોહબ્બતની થાય છે. આજના ઇતિહાસમાં પણ સાચા પ્રેમીઓની નોંધ લેવાય છે. કે પ્રેમ હોય તો પારખા તો રહેવાના છે આ જગતમાં. મેં વારંવાર હારીને જીતેલી મોહબ્બત લખી છે. અને અડગ, અટલ ને ભાંગેલ, તૂટેલ પણ મન છે મારું. કે ભલે અડગ, અટલ ને ભાંગેલ, તૂટેલ હોય, પણ એ મન છે મારું. મેં સમય સાથે અખંડ ઊભેલી મારી જાત લખી છે. કે મેં સમય સાથે અખંડ ઊભેલી, હજી હાર્યો નથી એવી, કે મેં સમય સાથે અખંડ ઊભેલી મારી જાત લખી છે. પ્રેમ, ત્યાગ, વિરહ, વીરતા ને વેદનાઓ લખી છે. મેં જાતે અનુભવેલી બધી સંવેદનાઓ લખી છે. ખૂબ ખૂબ ધન્યવાદ મને સાંભળવા માટે. ને જો ગમે તો તમારા સર્કલમાં, ફ્રેન્ડ્સમાં શેર જરૂર કરો. જય હિન્દ, જય ભારત.